પવિત્ર અને કિંમતી મત અજયશીભાઈ રાસેગાભાઈ ઠાકોરને આપી અપાવી વિજયી બનાવો। મિત્રો ડેમો જોઈને તમને ખ્યાલ તો આવી ગયો છે કે વિડીયો આપણે કયા પ્રકારનું એડિટિંગ કરવાનો છે। મિત્રો હા, આજનો વિડીયો છે સરપંચનો જે સ્ટેટસ છે એનો તમને શીખવાડવાનો છે, અને એને જે ગૂગલ ટોન છે એ કેવી રીતે આપણે વેબસાઇટમાંથી ડાઉનલોડ કરવી છે એ હું તમને આ વિડીયોની અંદર પેસ્ટ કરવાનો છું। તો વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો। આપણે કરી લઈએ વિડીયો ફટોફટ સ્ટાર્ટ। તો ફાઇનલી મિત્રો આપણે આવી જવાનું છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર, અને તેમાંથી તમારે ગૂગલમાં ટાઈપિંગ કરવાનું છે। તમે જોઈ શકો છો, આ સર્ચમાં જઈ અને આમાં તમે છે આવી ટાઈપે નામ લખી લેવાનું છે। જેમ કે તમે જોઈ શકો છો, પહેલા જ નંબરમાં છે સાઉન્ડ ઓફ ટેક્સ। એની અંદર જે આપણે લખી અને સર્ચ કરી લેવાનું છે આવી ટાઈપે, બરાબર। હવે તમે પહેલા નંબરમાં જોઈ રહ્યા છો કે સાઉન્ડ ઓફ ટેક્સ, એની અંદર ક્લિક કરવાનું છે આવી ટાઈપે, બરાબર। હવે તમે જોઈ શકો છો આવી ટાઈપે તમારે ખોલાઈ રહ્યું છે, અને તમે જો તમારા રેગ્યુલર યુઝ કરવો તો ઉપર જે તમારે લખેલું છે એ સ્ક્રીનશોટ ફોટો લઈ લેવાનો છે, જે તમારે જરૂરમાં કામમાં આવી જાય। હવે તમે પહેલા જ નંબરમાં જોઈ શકો છો, પહેલા નંબરમાં છે ટેક્સ છે, ટેક્સ તમે લખી શકો છો, બરાબર। નીચે તમારે ઇંગ્લિશ લખેલું છે, આની અંદર જે પણ તમારી જે લેંગ્વેજ હોય, ભાષા હોય, જેમ કે ઇંગ્લિશ, હિન્દી, જે પણ હોય, તમિલ, ઘણી બધી ભાષાઓ છે। તો આપણે ઓલરેડી ગુજરાતી છીએ એટલે આપણે ગુજરાતી યુઝ કરી લઈએ। તો આપણે ગુજરાતીમાં ક્લિક કરી લીધું છે। હવે સેમ્પલ માટે હું તમને મારા જ વિડીયાને જે તમને ડેમો તમને ટોન સંભળાવી દઉં। તો હું લખ્યું વિડીયો મેન સુરેશ, ઓકે। હવે તમારે જે પણ તમારે સરપંચનું જે કે તમારી ચેનલ વિશે જે હેડરો બનાવવો હોય તો જે પણ તમારે લખવો હોય ટેક્સની અંદર લખી લેવાનું છે, અને પછી સબમિટ કરી લેવાનું છે। તમે જોઈ શકો છો સબમિટ આવી ટાઈપે, બરાબર। હવે તમે નીચે જોઈ રહ્યા છો સાઉન્ડ, એટલે હવે તમે જોઈ શકો છો આની સાઈડમાં જે પ્લે છે તો તમારે પેલું સાંભળી લેવાનું છે, પ્લેમાં ઓકે કરીને વિડીયો મેન સુરેશ। તો આવી ટાઈપે જે તમારા જે છે બનશે। અને અથવા જે તમારે ડાઉનલોડ કરો તો ડાઉનલોડની અંદર ઓકે કરી લેવાનું છે। જેમ કે તમારા જે છે ડાઉનલોડની અંદર આવી જાય એટલે તમે કાઇન માસ્ટરમાં વિડીયો એડિટિંગ કરી શકીએ, બરાબર। હવે હું તમને જે આખી લેંગ્વેજ તમારા આમાં લખી લેવાની છે, જેમ કે ટેક્સની અંદર, અને હવે ગુજરાતી નીચેવાળા વોલ્યુમમાં ગુજરાતી લખી લેવાનું છે, ઓકે કરી લેવાનું છે ગુજરાતીમાં લેંગ્વેજમાં। અને ટેક્સમાં જે તો મેં ડેમોમાં સંભળાવ્યું હતું જે સરપંચવાળું છે એ ટોટલ આની અંદર ભરી લેવાનું છે ગુજરાતીમાં, અને તમે સારી રીતે ભરશો તો સારી રીતે વોઇસ આવશે। અને તમારે ફાઇલની પછી એના પછી ભર્યા પછી સબમિટમાં કરવાનું છે, ઓકે। સબમિટમાં પછી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, તો ઓલરેડી ડાઉનલોડ થઈ જશે। એના પછી આપણે કાઇન માસ્ટરમાં જવાનું થશે, તો આપણે કાઇન માસ્ટરની અંદર આવી લઈએ, બરાબર। તો ફાઇનલી મિત્રો મેં વિડીયોમાં જે એડિટિંગ કરી લીધું છે, અને હું તમને વાવડી રહ્યો છું, આની અંદર તમે જોઈ શકો છો આવી ટાઈપે તમારે જે પણ મ્યુઝિક છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે, એ બધા લગાવી લેવાના છે, અને એના પછી તમે જોઈ શકો છો। હવે આપણે કરી લઈએ વિડીયો સ્ટાર્ટ, તમને જોવા મળી રહે, બરાબર। તો વિડીયો મેં ફૂલ એડિટિંગ કરી લીધો છે, અને મ્યુઝિક પણ લગાવી લીધું છે, જેમ કે મેં ક્રોમ બ્રાઉઝરની અંદર ગૂગલની અંદર જે બનાવ્યું હતું એ નહીં, પણ એના પહેલાંનું બનાવ્યું હતું, જેમ કે આપણા પવિત્ર અને કિંમતી મત ઠાકોર અજયશીભાઈ રાસેગાભાઈને આપી અપાવી વિજયી બનાવો। તેમને સપ્રેડા ગામના સરપંચ બનાવીએ, બરાબર। જે પણ તમારે જે બેકગ્રાઉન્ડ જે આપણે જે કંપનીનું જે ગૂગલ અકાઉન્ટમાં લેડીઝ બોલે છે એ તો મ્યુઝિક આપણે કમ્પ્લીટ રાખવાનું છે, અને જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે રાજસ્થાની જે ટોન એ તમારે જોતી તો અમારા ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો બહુ સારી રીતે, બરાબર। હવે હું તમને વાત કહી દઉં, જે પણ લેડીઝ વોઇસ છે ગૂગલ એને આપણે આવી ટાઈપે ટાઈપ કરી લેવાનો છે। તમે જોઈ શકો છો આવી ટાઈપે, એક જ મિનિટ આવી ટાઈપે આપણે કરી લેવાનું છે, અને પછી નીચેવાળો જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે એની અંદર ટચ કરવાનું છે। અને હવે તમે સાઈડમાં જોઈ શકો છો આ જ વાળા ઓપ્શનમાં તમે જોઈ શકો છો આની અંદર ક્લિક કરી લેવાનું છે। હવે તમારે અહીંથી તમારે જે છે મેં બનાવ્યું છે તમે જોઈ રહ્યા છો આવી ટાઈપે, એક જ મિનિટ હું તમને આમાં સમજાવ્યું। હવે તમે જોઈ રહ્યા છો જે પણ આપણું મ્યુઝિક હોય
અહીંયાથી આપણે વોઇસને નેચો કરી લેવાનો છે અને ઉપર પણ કરી લેવાનો છે, એટલે સેટ થઈ જાય બરાબર. તો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.